હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું n ગ્રામ્સ મોડલ યુઝિંગ પાયથન. હવે એમાં ટ્રાયગ્રામ્સ પણ આવી જાય, ટેટ્રાગ્રામ્સ પણ આવી જાય એન્ડ બાયગ્રામ્સ પણ આવી જાય. બાયગ્રામ્સ ઓલરેડી મેં વિડીયો અપલોડ કરી દીધો છે. સો એ પ્રેક્ટિકલ તમારે પરફોર્મ કરવો હોય તો તમારે આ જ પ્લેલિસ્ટની અંદર પહેલાં એ વિડીયો એક્સેસ કરવાની જરૂર પડશે. ધેન આફ્ટર તમે આ વિડીયો પરફોર્મ કરી શકો છો. અગર તમારે ડાયરેક્ટલી ટ્રાયગ્રામ્સ ઇમ્પ્લિમેન્ટ કરવું હોય તો તમે આ વિડીયોને ફોલો કરી શકો છો. સો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો જે બાયગ્રામ્સ વાળો પ્રેક્ટિકલ હતો, જે ટેક્સ્ટ હતો, એ બધું એમનું એમ જ રહેવા દે છે. મારે જસ્ટ ખાલી આઉટપુટમાં ટ્રાયગ્રામ્સ જ જોઈએ છે. તો હું ટેક્સ્ટ 1માંથી ટ્રાયગ્રામ્સ પ્રિન્ટ કરાવડાવવાની કોશિશ કરીશ, જેનું મને આઉટપુટ મળશે ACD, CDC, DCE એન્ડ ધેન આફ્ટર લાસ્ટમાં CEF. હું આને પ્રિન્ટ કરવાની કોશિશ કરું છું પણ મને આઉટપુટ નથી મળતું, કેમ કે મેં લિસ્ટમાં બાયગ્રામ્સ લિસ્ટ કરવાનું કીધું છે. એની બદલે મારે n ગ્રામ્સ લિસ્ટ કરાવડાવવાની છે એન્ડ n ઇઝ ઇક્વલ ટુ 3. જ્યારે હું આવી રીતે લખીશ તો જ મને ટ્રાયગ્રામ્સ એઝ એન આઉટપુટમાં મને જોવા મળશે. હવે હું સપોઝ કે n ઇઝ ઇક્વલ ટુ 4 લઉં છું અને મારે ટેટ્રાગ્રામ આઉટપુટમાં જોઈએ છે, તો તે જોઈએ કે આવે છે કે નહીં. સો હું અહીંયા n ઇઝ ઇક્વલ ટુ સૌથી પહેલાં તો 2 જ રાખું છું, કેમ કે મારે ઓરિજિનલ જે બાયગ્રામ્સ વાળું આઉટપુટ હતું એ મારે એમનું એમ અહીંયા જોઈએ છે. તો તે પણ મને અહીંયા જોવા મળે છે. અને n ઇઝ ઇક્વલ ટુ હું અહીંયા 4 કન્વર્ટ કરું છું ત્યારે મને અહીંયા જોવા મળશે ટેટ્રાગ્રામ, મતલબ કે ACDC, ધેન CDCE, ધેન DCEF. આવી રીતે મને આઉટપુટ જોવા મળશે. તો જે રીતે મેં કીધું એ રીતે મને આઉટપુટ જોવા મળે છે. તો આપણે આવી રીતે n ગ્રામ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ પાયથનની અંદર.